રિયલમી કરીને એક ડિવાઇસ આવે છે, રિયલમી કરીને એક ડિવાઇસ આવે છે માતાજી તમારી સામે. યસ, એને તમે કોર્સ બનાવો. ઓકે, અહીંયા થઈ ગયું પ્રભુજી. ઓકે, થેન્ક યુ. ટ્રાય કરું છું બીજું એક ડિવાઇસ થી કઈ રીતના થઈ શકે હું જોઈ લઉં છું. એટલી સ્લાઇડ વિઝિબલ છે? છે વિઝિબલ છે પ્રભુજી. ઓકે, અને મારો વિડિયો પણ ક્લિયર છે? હા પ્રભુજી. થેન્ક યુ. ઓકે, યસ. ઓકે, હવે બધું બરાબર ચાલે છે? કન્ટિન્યુ કરો ક્લાસ? કન્ટિન્યુ કરો. ઓકે, તો મનુષ્ય જ્યારે મેળવેલા જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કાર દ્વારા પૂરેપૂરો સંતુષ્ટ થઈ જાય, તમે રેકોર્ડિંગ ચાલુ કરી દેજો, ત્યારે તે આત્મ સાક્ષાત્કારમાં સ્થાપિત થયેલો તથા યોગી કહેવાય છે. આવો મનુષ્ય અધ્યાત્મમાં સ્થિત તથા જીતેન્દ્રિય હોય છે, તે સર્વ વસ્તુઓને એક સમાન દ્રષ્ટિથી જોવે છે. માતાજી રેકોર્ડિંગ ચાલુ છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, ચાલુ છે. ઓકે, યસ. તો હવે બધી વસ્તુને એક સમાન જોવે છે, એનો મતલબ એવું નહીં કે આંધળો થઈ જાય છે, કે એને કાકરામાં કઈ ખબર નથી પડતી, પથ્થરમાં કઈ ડિફરન્સ નથી ખબર પડતી, સોનામાં ખબર ના પડે, એવું નથી. પણ એને ખબર પડે કે બધું છે એ કૃષ્ણજીની માલિકીનું છે. બરાબર, બધાના માલિક છે કૃષ્ણ છે. તો સોનું છે, ચાંદી છે, હીરા છે, મોતી છે, બધી વસ્તુ જયારે જોશે તો એ વિચારશે કે બધું કૃષ્ણજીની સેવામાં લાગવું જોઈએ. બરાબર, એટલે એની દ્રષ્ટિ છે આ રીતના ડેવલપ થશે, સમાન દ્રષ્ટિ. શું કામ આવું થશે? કારણ કે એને કોઈ ભોગની ઈચ્છા નથી. બરાબર, ભોગની ઈચ્છા નથી, એને હાયર ટેસ્ટ મળેલો છે. હવે હાયર ટેસ્ટ જેને મળે, બરાબર, તો એને તો હવે લોઅર ટેસ્ટ, આ બધા છીછરા જે સુખ છે એમાં એને કઈ રસ નથી હોતો. બરાબર, અને ભોગની ઈચ્છા નથી હોતી. તો ભક્તિ રસામૃત સિંધુમાં પણ શ્રી રૂપ ગોસ્વામીજી લખે છે કે કોઈ પણ માણસ છે ભૌતિક રીતે દૂષિત થયેલી જે ઇન્દ્રિયો છે, બરાબર, એનાથી કૃષ્ણનું નામ, રૂપ, ગુણ અને લીલા ની દિવ્ય પ્રકૃતિને ક્યારેય સમજી નહીં શકે. બરાબર, કારણ કે ભગવાનની જયારે સેવા કરશે અને એની આધ્યાત્મિક એની જે ઇન્દ્રિયો છે શુદ્ધ થશે, પછી જ એનું દિવ્ય નામ, ગુણરૂપ અને જે લીલા છે એને સમજી શકશે. મતલબ ભગવદ્ ગીતા છે કૃષ્ણ ભાવનામૃતનું વિજ્ઞાન એવું છે કે કોઈ ભૌતિક દ્રષ્ટિથી કોઈ મોટો વિદ્વાન હોય, કોઈ મોટો એન્જિનિયર હોય, કોઈ મોટો ડોક્ટર હોય, અને એવું માને કે હું આ ગુહ્ય જ્ઞાન છે ખાલી રીડિંગ કરીને હું સમજી લઈશ, તો એ શક્ય નથી. જ્યાં સુધી ચેતના શુદ્ધ નહીં થાય અને એવા વ્યક્તિનું સાનિધ્ય એને નહીં મળે, એવા ભક્તોનો સંગ નહીં મળે, ત્યાં સુધી એ શક્ય નથી. એટલે માત્ર શૈક્ષણિક જે લાયકાત છે એનાથી ભગવદ્ ગીતા સમજાતી નથી, કહેવાનો મતલબ અહીંયા એ છે. તો જ્યારે મનુષ્ય સાચા શુભેચ્છકોને, પ્રિય મિત્રોને, તટસ્થ લોકોને, મધ્યસ્થી કરનારાઓને, દ્વેષીજનોને, શત્રુઓને તથા મિત્રોને, પાપી તથા પુણ્યાત્માઓને સમાન ભાવે જુએ છે ને, ત્યારે તેને હજી વધારે ઉન્નત થયેલો માનવામાં આવે છે. હરે કૃષ્ણ. હવે બધું બરાબર ચાલે છે? બધા એક વખત બોલી જજો. હરે કૃષ્ણ. બીજું એક ડિવાઇસ કરેલું ચાલુ કર્યું છે. ઓકે, તો હવે એક આનાથી વધારે ભગવાન ટેસ્ટિંગ ક્રાઇટેરિયા આપે છે. આપણે જોયું ને, લેવલ 1 જોયું, પછી લેવલ 2 આગળ જોયું, બરાબર, કે બધું સમાન જોવે છે. પેલા આપણે જોયું સુખ દુઃખમાં એમાં સમાન રહે છે. હવે લેવલ 3 ભગવાન કહે છે, બરાબર. પેલા આપણે જોયું કે ટાટ તડકામાં, માન અપમાનમાં સમાન રહે છે. આગળ જોયું કે ભાઈ કાકરા અને સોનું, હવે બધામાં સમાન રહે છે, બરાબર. પછી હવે ભગવાન કહે છે કે ભાઈ બધા સાચા શુભેચ્છકો હોય, પ્રિય મિત્રો હોય, તટસ્થ લોકો હોય, મધ્યસ્થી હોય, દ્વેષી જન હોય કે શત્રુ હોય, પાપી હોય કે પુણ્યાત્મા હોય, બધાને, બરાબર, ઉન્નત થયેલા, બધાને સમાન ભાવે જોવે. તો આ જે છે એને ઉન્નત થયેલો માનવામાં આવે છે, યોગા રૂઢ થયેલો. તમને એમ થાય કે આ તો કંઈક વધારે જ થઈ ગયું એમ. ભગવાન છે અલગ અલગ ક્રાઇટેરિયા ધીમે ધીમે આપે છે, બરાબર. કારણ કે મિત્ર, જયારે આપણો મન છે એ આપણો મિત્ર બને તો જ આ વસ્તુ પોસિબલ થાય. બાજુનું પિક્ચર છે, કોનું પિક્ચર છે કોને ખબર છે? લેવલ 1 માં આપણે આ કથા આખી લઈએ છીએ. કોણ છે એ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો બોલો. નરસિંહા દેવ છે. કોણ છે? નરસિંહા દેવ છે.
ના માતાજી, નરસિંહદેવ નથી. યસ, જયેન્દ્ર પંચાલજી. દુર્વાસા મુનિ અને કોમલ કિરણ ગોર માતાજી બોલે છે. દુર્વાસા દુર્વાસા મુનિ કોણ છે? સાપ આપે છે ઈ છે ને? અમરીશ મહારાજ અને દુર્વાસા મુનિ. અમરીશ મહારાજ છે અને દુર્વાસા મુનિ છે. એક્ઝેક્ટલી બરાબર છે. તમને બધાને ખ્યાલ છે. મને ખૂબ આનંદ થાય તમે લેવલ 1 થોડું વ્યવસ્થિત ભણેલા છો. બરાબર. હવે મનના 6 દુશ્મનો તમે લોઅર એન્ડ કરી દેજો જેનો હેન્ડ રેસ છે. તો 6 દુશ્મનો કયા છે? તો કે પેલું મદ, નશો. બરાબર, મનનું દુશ્મન છે. ખબર ને, થોડો નશો ચડે મન કઈ ને કઈ વિચારો કરવા માંડે, કઈ ને કઈ ખરાબ કામો કરવા માંડે. પછી મોહ, કોઈ વ્યક્તિ કોઈ વસ્તુમાં ખૂબ જ મોહ થાય ને એને ખબર જ ના પડે કે સાચું શું ખરાબ શું. ઈર્ષા, કોઈ વ્યક્તિની ઈર્ષા થાય ને તો આપણે ખ્યાલ જ ના આવે કે આપણો મિત્ર છે કે આપણો શત્રુ છે. લોભ, જ્યારે ખૂબ લોભ કરવાની, ખૂબ કંજુસાઈની વૃત્તિ જ્યારે ચાલુ થતી હોય તો ક્યારેક આપણે આપણા પરિવારનું જ અહિત કરી બેઠતા હોઈએ છીએ. લોભ. અને પછી ક્રોધ. ક્રોધમાં તો આપને ખબર જ છે કેટલું ખરાબ કામ થઈ જાય છે. કોઈકને આપણે મારી લઈએ ને પછી આપને ખૂબ ગિલ્ટી થાય છે. અને છેલ્લું છે કામ વાસના. ભગવાન તો કહે છે કે કામથી મોટો કોઈ દુશ્મન છે જ નહીં. બરાબર. તો કામ, આ મનના 6 દુશ્મનો છે. તો જ્ઞાન અને આત્મ સાક્ષાત્કારના કારણે આત્મ સાક્ષાત્કારમાં સ્થાપિત હોય. તો જ્ઞાન અને આત્મ સાક્ષાત્કાર થાય તમને ધીમે ધીમે, તો તમે એમાં સ્થાપિત થઈ શકો અને તમે જોઈ શકો કે કાકરા, પથ્થરો અને સોનું છે બધું સમાન છે. પ્રામાણિક માણસો, શુભેચ્છકો, આ બધાને તમે સમાન રીતે જોઈ શકો. જેમ જેમ આપણી પ્રગતિ થાય તો આ બધામાં આપણે કઈ ડિફરન્સ ના લાગે. હવે અહીંથી યોગની પ્રથાનો આગળનો જે તબક્કો છે ભગવાન સમજાવે છે. અષ્ટાંગ યોગની જે પદ્ધતિ છે, જે 8 સ્ટેજ છે એ આપણને સમજાવશે. બરાબર. અને આનું ફાઇનલ ડેસ્ટિનેશન યોગા રૂઢ થવાનું છે. તમે બાજુમાં જુઓ તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. બરાબર. આવા 8 સ્ટેજ છે. તો જે અષ્ટાંગ યોગી છે એ યમથી એને શરૂઆત કરવી પડે. યમથી આગળ વધે, નિયમથી આસન, આ રીતના સ્ટેપ બાય સ્ટેપ આગળ વધે. પણ જે લોકો ભક્તિ યોગમાં આવે છે એ સાધના ભક્તિ કરવાનું શરૂઆત કરે. બરાબર. તો એ છેક ધ્યાન સુધી પહોંચી જાય. આ બધા સ્ટેજ ને કહેવાય ને કે બાયપાસ કરી દે, સીધા ધ્યાન સુધી પહોંચી જાય. અને પછી ધીમે ધીમે આગળ વધે, સીધી ભગવાનની ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિમાં આવીને સીધું સમાધિમાં સ્થિત થઈ જાય. તો ભક્તિ યોગ છે કળિયુગમાં ખૂબ ઈઝી છે. કહેવાનો મતલબ એ છે. અષ્ટાંગ યોગ છે એ નિયર ટુ ઇમ્પોસિબલ છે. અત્યારે ઘણા બધા યોગો ચાલે છે. આમાં જે પેલો ફોટો છે તમને બધાને ખબર છે, હિરણ્યકશિપુ છે, બ્રહ્માજી ને કહેવાય કે આહવાન કરે છે, ખૂબ ઘોર તપ કરે છે. બરાબર. છેલ્લે તો એના હાડકા ખાલી રહી જાય છે. જો પહાડમાંથી એનું મોઢું દેખાય છે, બ્રહ્માજી આવે છે. બરાબર. શું કામ તપ કરે છે? તો કે ભાઈ એને સર્વસ્વ બનવું છે, બધાને દમન કરવું છે, ભોગ ભોગવવા છે, એટલા માટે. અને જનરલી જેને ભોગ ભોગવવા હોય ને તો ભગવાન કહે છે આગળ કે ભાઈ એ છે ને દેવી દેવતાઓને વધારે પૂજે. બરાબર. કારણ કે એ થોડા ઇઝીલી આપે છે ને. બરાબર. 4થા અધ્યાય અને 12મા શ્લોકમાં કહે છે કે ભાઈ સકામ કર્મોના ફળો છે ને એ દેવી દેવતાઓ જલ્દી આપે છે. બરાબર. એટલે બ્રહ્માજીને પૂજે છે અને બ્રહ્માજીનું તપ કરે છે. બરાબર. પછી અત્યારે ઘણા બધા યોગા આવે છે. ફિઝિકલ, મેન્ટલ હેલ્થ માટે યોગા છે. યોગા ફોર પ્રેગ્નન્સી, યોગા ફોર આ જો ને ઓલી બિલાડી છે. પછી ચેર યોગા છે. અહીંયા જો આ બધા શીર્ષાસન કરે છે અને આ એને યોગાનું નામ આપે છે કે આ યોગ અમે કરીએ છીએ. માથું દાટી દીધું છે જમીનમાં, આ યોગ છે. બરાબર. આ બિયર યોગા છે. ફોરેન કન્ટ્રીમાં યોગ કરતા જાય અને વચ્ચે વચ્ચે થોડું બિયર પીતા જાય, એને નામ આપેલું છે બિયર યોગા. આવા બધા પણ યોગા થાય છે. યોગની અંદર 8 અંગો છે, તમને બધાને ખબર છે. બરાબર. યમ, બાહ્ય શિસ્ત, નિયમ, આંતરિક શિસ્ત, આ બધું ડિટેલમાં હમણાં જોઈશું. પછી આસન એટલે કયા પોઝિશનમાં, પ્રાણાયામ શ્વાસ ઉપર નિયંત્રણ કરવું કઈ રીતના, પ્રત્યાહાર ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવી, અને ધરણ એટલે એકાગ્રતા કેળવવી, અને ધ્યાન છે એ સમાધિનું આગળનું બિગિનિંગ સ્ટેજ ઓફ ધ સમાધિ. બરાબર. અને પછી સમાધિમાં લાગે એટલે કહેવાય કે અવિરતપણે જે સમાધિમાં લાગી જાય છે એ સમાધિ છે. પેલું છે એમાં યમ. હરે કૃષ્ણ. બધું બરાબર ચાલે છે ને? વોઇસ એન્ડ વિડીયો, સ્લાઇડ હા બધું? બધું બરાબર છે પ્રભુ. થેન્ક યુ. તો હવે યમ ભગવાન આપણને અહીંયા યમ વિશે સમજાવે. કૃષ્ણજી આપણે યમ વિશે કહે છે કે અધ્યાત્મવાદીઓ પોતાના શરીર, મન તથા આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખે
રાખવા જોઈએ, એને એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ. હવે યમની પેલું જ રિક્વાયરમેન્ટ એ છે કે ભાઈ એકાંત સ્થળે રહેવું જોઈએ, એકાંત પ્લસ પવિત્ર સ્થળ હોવું જોઈએ, એવી જગ્યાએ જવું જોઈએ. બહુ સાવધાનીપૂર્વક પોતાના મનને હંમેશા વશમાં રાખવું જોઈએ અને કામનાઓથી સંગ્રહ વૃત્તિથી રહિત હોવા જોઈએ. હવે યમનું જે પેલું જે સ્ટેજ છે ને, એ જ કળિયુગમાં પોસિબલ નથી. એકાંત સ્થળે જવું, બધું છોડીને એકાંત સ્થળે જતું રહેવું પોસિબલ નથી. પરમેશ્વરમાં જો શરીર મન આત્માને તલ્લીન કરવા હોય તો. શું કામ પોસિબલ નથી? તો કે એકાંત સ્થળ જેટલા છે અત્યારે એ પવિત્ર નથી. જે આપણી આજુબાજુમાં છે ખૂબ એકદમ શાંત હોય, ખૂબ એકાંત હોય. અમુક બાગ બગીચાઓ છે, તમને ખબર છે કે આમાં દારૂના નશેડીઓ બધા કા એના નશેડીઓનો કબજો હોય છે અને કા પ્રેમી યુગલોનો કબજો હોય છે. એકાંત જગ્યા હોય છે એમાં, બરાબર છે. તો એ પવિત્ર નથી. અને જે પવિત્ર જગ્યા છે, જે તીર્થભૂમિ છે, જે યાત્રાધામ છે, જે મંદિર છે, તો ત્યાં એકાંત નથી. ખૂબ ભીડ છે, ખૂબ ભીડ છે. એટલે કળિયુગની અંદર અષ્ટાંગ યોગનું યમનું જે પેલું પગથિયું છે ને, એ શક્ય બનતું નથી. બરાબર. પણ હવે એકાંત સ્થળે જવું એનો ભક્તિ યોગમાં બીજો આપણે અર્થ જોઈએ તો એવો અર્થ થાય કે જે ભૌતિક વિચારધારા વાળા જે માણસો છે ને, એનાથી દૂર જવું ને, એ પણ એક એકાંત છે. બરાબર. ભૌતિક વિચારધારા વાળા માણસો તો ભક્તોના સંગમાં જઈએ, બરાબર, તો એ એકાંત છે. ભલે મંદિરમાં આપણે જઈએ છીએ, ખૂબ ભક્તો છે, બરાબર, પણ એ બધા ભક્તિમય સેવામાં લાગેલા છે. તો એ ડિવોટી એસોસિએશન છે ને, એ કળિયુગનું એકાંત જ કહી શકાય. તમે બધા મંદિરે જઈને જપ કરો છો, કેટલું આમ ફીલ થાય, એ એકાંત છે. કળિયુગની અંદર એ પોસિબલ છે. બરાબર. તો આ રીતના જે યમનું જે પેલું સ્ટેપ છે ને, એ પોસિબલ થતું નથી. બીજું નિયમ, તો જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર નથી લેતો, અથવા અતિશય ઊંઘે છે, પૂરી ઊંઘતો નથી, તેના માટે યોગ શક્ય નથી. મતલબ યોગીની લાઈફ છે ને, એ થોડી બેલેન્સ હોવી જોઈએ, મતલબ કમ્પ્લીટ બેલેન્સ હોવી જોઈએ. ભોજન અને ભજન એ બેનો ડાયરેક્ટ સંબંધ છે. આપણે બધા કહીએ છીએ કે જેવું અન્ન તેવું મન, કારણ કે આપણે જે કઈ ખાઈએ છીએ એમાંથી સૂક્ષ્મ ભાગમાંથી મન બને છે. અને હવે જે મેડિટેશન છે, અષ્ટાંગ યોગ છે, એનું ફંક્શન જ મગજ મન ઉપર છે. બરાબર. તો મનનો સૂક્ષ્મ ભાગ ખોરાકમાંથી બનતો હોય, પણ આપણે તો બધાને બહારનું જમવું છે, હોટલનું જમવું છે, આપણે તો બધાએ તામસિક ફૂડ ખાવું છે. બરાબર છે. તો કેવી રીતના પોસિબલ છે આપણે મનને કંટ્રોલ કરી શકીએ? કેવી રીતના પોસિબલ બનશે? બરાબર. એટલે અતિશય આહાર ખૂબ જમી લઈએ તો ખૂબ આળસ થાય, અને કહેવાય કે ઓછું જમીએ તો શું થાય કે કંઈક ખાવાનું મળી જાય, કંઈક ખાવાનું થોડુંક મળી જાય. એકાદશી યાદ છે, તમે બધા એકાદશીનો ઉપવાસ કર્યો છે. જે લોકોને શરૂઆત હશે, કહેવાય કે લાંબા સમયથી ઉપવાસ ના કરતા હોય, પછી ઉપવાસ કરે, એવું લાગે કંઈક થોડુંક ખાઈ લઈએ, થોડુંક ખાઈ લઈએ, થોડુંક ખાઈ લઈએ, આવું થાય. બરાબર. તો જે બિલકુલ નથી જમતા અને જે ખૂબ વધારે જમે છે, એ યોગી નથી બની શકતા. અતિશય ઊંઘે છે તો કેવું થાય? લેઝી થઈ જાય, એકદમ આળસુ થઈ જાય. અને બિલકુલ ઊંઘ નથી લેતા તો એ ક્યારે ફ્રેશ ફીલ નહીં કરી શકે. બરાબર. તો એ યોગી બની શકે નહીં. તો જે ખાવા અને સુવાની, આ જે બધી ખાવા અને સુવાની જે મેટર છે, એમાં બેલેન્સ થવું જોઈએ. તો જે મનુષ્ય આગળ 17મા શ્લોકમાં કહે છે કે આહાર વિહાર નિંદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહે છે, એ યોગાભ્યાસ દ્વારા સર્વ ભૌતિક દુઃખોનો નષ્ટ કરી શકે છે. આહાર અને સુવાની વાત આપણે થઈ ગઈ. હવે વિહાર, વિહાર એટલે રિક્રિએશન. તમે વોકિંગમાં જાઓ, સ્વિમિંગ કરો, કીર્તન કરો, તો આ બધું આપણે યોગ કરતા હોઈએ અથવા ભક્તિમય સેવામાં આપણે જપ કરતા હોઈએ, તો આ બધું આપણે કરવું જોઈએ અને આપણે એમાં બેલેન્સ રહેવું જોઈએ. પછી એવું નહીં કે ભાઈ બહુ થઈ ગયું, ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ બહુ કરી લીધો, 16 માળા બહુ કરી લીધી, હવે એક મૂવી જોયા કે હોલીવુડનું, આવું ના થવું જોઈએ. એટલું બધું તો પછી મનને છૂટછાટ આપવી ના જ જોઈએ. કોઈ પ્રભુપાદજીને પૂછે છે કોઈ કે ભાઈ તમે ભક્તિમય સેવામાં આવો છો સ્વામીજી, તો તમારા જે બધા ફોલોવર્સ છે એ આનંદ પ્રમોદ માટે શું કરે છે, એન્જોય કરવા માટે શું કરે છે? તો પ્રભુપાદજી પૂછે છે કે અમારી જે આખી મુવમેન્ટ છે ને, એ જ કહેવાય આનંદ પ્રમોદ છે. આખી અમારી જે મુવમેન્ટ ચાલે છે, ભગવાનનું જે જ્ઞાન ફેલાવવા માટે હરિ સંકીર્તન જે યજ્ઞ ચાલે છે, એ જ આનંદ પ્રમોદ છે. બરાબર. પ્રભુપાદજી સ્વામીજી પૂછે છે કે ભાઈ તમે શું કરો છો આનંદ કરવા માટે? સિંગિંગ કરો છો, ડાન્સિંગ કરો છો, બરાબર ને? તો અમે સતત સિંગિંગ કરીએ છીએ, સતત ડાન્સિંગ કરીએ છીએ. તમે આવો એક વખત ટેમ્પલમાં, અમારા ફેસ્ટિવલમાં આવો, અમારા જેવો આનંદ તમે નહીં કરી શકો. બરાબર. તો પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે હવે આહાર વિશે કે દેહને આપણે જે પ્રાણ ટકાવવા પૂરતો જે આહાર છે ને, એટલો આપણે આહાર લેવો જોઈએ. એનો મતલબ એવો નહીં કે આપણે પશુઓને ખાઈએ, માંસાહાર કરીએ, કારણ કે અત્યારે ધાન્ય, ફળ, શાકભાજી વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ છે. તો સત્વગુણી ખોરાક આપણે લેવો પડશે. હમણાં આપણે જોયું ને, કારણ કે મન એમાંથી બને છે. બરાબર. તો જે લોકો માંસાહાર કરે છે, મદ્યપાન કરે છે, ધૂમ્રપાન કરે છે, આવું બધું જે કરે છે, ભગવાનને ધરાવ્યા વગર જે ભોજન કરે છે, એનું મન ક્યારે કંટ્રોલમાં આવી શકે નહીં. કારણ કે ભગવાન 3જા અધ્યાયના 13મા શ્લોકમાં કહે છે
કે ભુજ્યંતી તે તોગમ પાપા, કે જે પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે જે રસોઈ બનાવે છે પચન્યાત્મક કારણ, એ તો પાપને ખાય છે. એટલે ઇન્દ્રિય સુખ માટે આપણે જયારે ખાઈએ છીએ, માંસાહાર કરીએ છીએ, બરાબર, તો આપણે પાપને ખાઈએ છીએ, આપણે મનને અનકંટ્રોલ કરીએ છીએ. જ્યારે કૃષ્ણ પરાયણ જે ભક્ત છે, ભગવાનને ધરાવ્યા સિવાયનું કશું જ ખાતો નથી. તો કૃષ્ણ ભાવના પરાયણ છે, યોગમાં જલ્દીથી ઉન્નત થાય, જલ્દીથી પૂર્ણતા પ્રાપ્ત કરી શકે. ઘણા છે એની પોતે જાતે ઉપવાસની પદ્ધતિઓ શોધી કાઢે, જે શાસ્ત્રોમાં ના હોય. શાસ્ત્રોમાં એકાદશી વિશે ઘણું બધું છે, તો શાસ્ત્રો આપણે જે ઉપવાસ કરીએ બરાબર છે, પણ ઘણા એવા ઉપવાસ કરે, બરાબર, કે કઈ લે જ નહીં. તો ભગવાન ના પડે છે કે એવું નથી કરવાનું, બરાબર, બેલેન્સ કરવાનું છે, બરાબર. હવે આગળનો શ્લોક જોઈએ કે આસન, કે યોગાભ્યાસ કરવા માટે મનુષ્ય એકાંત સ્થાનમાં જઈને, આપણે હમણાં વાત થઈ ગઈ, એકાંત સ્થાન જ અઘરું છે. પછી શું કરવાનું, તો કે ત્યાં જઈને કુશાઘાસ પાથરવું, પછી તેને મૃગ ચર્મથી ઢાંકી દેવું. કુશાઘાસ એવું હોય છે કે એમાં કીડા મકોડા, એની સ્મેલ એવી હોય છે કે એ આવતા નથી કુશાઘાસની અંદર, બરાબર. એટલે જનરલી કીડા મકોડા કહીને તો ધ્યાન કઈ રીતના લાગે. પછી મૃગ ચર્મ ઢાંકી અને સુવાળું વસ્ત્ર પાથરવું. મૃગ ચર્મ હરણનું જે ચામડું છે, કારણ કે ગરમ હોય છે, બરાબર. એટલે એવું નતું કે પહેલાના જોગીઓ હતા, પેલા જંગલમાં જાતા ને હરણને મારી નાખતા, હરણને મારીને ચામડું કાઢીને પછી આસન કરે, એવું નહીં. સિંહ છે, હરણનો શિકાર કરે, પછી અંદરનું જે કઈ સિંહ ખાઈ જાય, જે પોચું પોચું હોય ને બધું માવો ખાઈ જાય, ને બહારની જે ચામડી હોય ને થોડી હાર્ડ હોય, એ સિંહ ના ખાય, એટલે રાખી દે. તો આ યોગી છે લઈ અને ક્લીન કરે. એ સમયે એ બધું હતું, કારણ કે ત્યારે આટલું બધું ફેસિલિટી નહોતી. અત્યારે આપણે સરસ મજાની પોચી પોચી ગાદીઓ ઉપર બેઠા બેઠા જપ કરી શકીએ, પણ એ સમયે પોસિબલ નહોતું, બરાબર. તો ત્યારે આવું મૃગ ચર્મ ગોતી નદીમાં સરસ વોશ કરી અને એમને ઉપયોગ થતો હતો, બરાબર. તો પછી તેને મૃગ ચર્મથી ઢાંકી સુવાળું વસ્ત્ર પાથરવું. આસન બહુ ઊંચું ના હોવું જોઈએ. જો બહુ આસન ઊંચું હોય તો પડવાનો ભય રહે, અને બીજું એ રહે કે ઈગો આવી જાય. બહુ ઊંચું આસન ઉપર આપણે બેઠા હોય ને, આપણે અહમ આવી જાય, હું કઈક છું. અને બહુ આસન નીચું પણ ના હોવું જોઈએ. નીચું બહુ હોય ને તો કીડી મકોડાનો હેરાનગતિ થાય, બરાબર. નીચું ના હોવું જોઈએ. પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. પછી યોગીએ તેની ઉપર સુસ્થિર થઈને બેસવું જોઈએ. મન ઇન્દ્રિયો તથા કાયાને વશમાં કરીને તથા મનને એક બિંદુ પર સ્થિર કરીને હૃદયને શુદ્ધ કરવા માટે યોગાભ્યાસ કરવો પડે, બરાબર. માઇન્ડને ફોકસ કરવું પડે બે આંખની વચ્ચે, બરાબર. તો બૃહદ નારાયણ પુરાણની અંદર લખે છે કે કળિયુગની અંદર જે માણસો છે બધા અલ્પાયુષી માણસો છે, આપણે બધા. તો આત્મ સાક્ષાત્કારમાં આપણે બધા મંદ છીએ, બરાબર, અને વિવિધ ચિંતાઓથી આપણે વ્યગ્ર છીએ. તો ત્યારે ભગવાન નામનું જે સંકીર્તન છે, એ યજ્ઞ છે, એ સર્વશ્રેષ્ઠ છે. બૃહદ નારાયણ પુરાણ એમ કે છે કે હરેર નામ હરેર નામ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિર ગતિર અન્યથા. કે કલહ અને આ દંભનો આ જે યુગ છે, આની અંદર મોક્ષ પ્રાપ્તિનું એકમાત્ર સાધન છે ભગવાનના પવિત્ર નામનો કીર્તન કરવું. આના સિવાય કોઈ માર્ગ નથી, કોઈ માર્ગ નથી, કોઈ માર્ગ નથી. એટલે આ બધી વસ્તુ જે આપણે શીખીએ છીએ બરાબર છે, પણ એ જાણવાનું છે. અને આને ભક્તિમય સેવામાં કઈ રીતના આપણે લેવું, બરાબર, એ આપણે અષ્ટાંગ યોગમાંથી શીખવાનું છે. હજી આપણે આસનમાં હજી ભગવાન બીજા 2 શ્લોક કહે છે કે યોગીએ પોતાનું શરીર ગરદન માથું સીધું ટટાર રાખવું જોઈએ. એટલે એટલું બધું ટટાર નહીં કે આમ દુખવા માંડે, બરાબર, એવું આમ વાંકા વળીને પણ નહીં, પણ થોડું બેલેન્સ રાખવાનું છે. પદ્માસનમાં બેસ્ટ આસન છે. પદ્માસનમાં બેસો તો ઓટોમેટિક જે તમારો કરોડરજ્જુ છે એ સીધી રહે, બરાબર. તો એ આપણે પોઝિશનમાં બેસવાનું છે. નાકના અગ્રભાગ પર દ્રષ્ટિને સ્થિર કરવી જોઈએ. આ પ્રમાણે તે સ્થિર તથા સંયમિત મનથી ભય રહિત તથા વિષયી જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈને મનુષ્ય અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ અંતિમ ધ્યેય માનવું જોઈએ. એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, વિષયી જીવનથી પૂર્ણ રીતે મુક્ત થવું. કળિયુગમાં કઈ રીતના પોસિબલ બને જાતીય જીવનથી પૂર્ણ મુક્ત થવું? અહીંયા તો આપણે બધા એડલ્ટ છીએ તો આપણે આ ચર્ચા કરી શકીએ કે જાતીય જીવન તમને બધાને ખબર છે, ગૃહસ્થ જીવન, જાતીય જીવન, આપણી સેક્સ લાઈફ, બરાબર. તો હવે જનરલી આ તો બ્રહ્મચારી માટે થઈ ગયું. એનો મતલબ એવું થયું કે અષ્ટાંગ યોગ છે બ્રહ્મચારી માટે છે. ભગવાન અહીં કહે છે કે જાતીય વિષય જીવનથી, બરાબર, વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત થવું જોઈએ. તો અત્યારે 99.99% માણસો ગૃહસ્થ છે, બરાબર. તો અષ્ટાંગ યોગ છે એ પોસિબલ થતો નથી. છતાં આપણે અષ્ટાંગ યોગની એટલા માટે ચર્ચા કરી કે ભક્તિ યોગમાં અમુક વસ્તુને આપણે એપ્લાય કરી શકીએ, બરાબર. તો ભય રહિત થઈને આમાં આવે છે કે આપણે ફ્યુચરનું ભય હોય કે ભાઈ શું થશે મારું, બરાબર, મારી નોકરીનું શું થશે, કોરોનામાં મારું શું થશે, મારા બાળકોનું શું થશે, જો આ ચિંતા હોય તો આપણું કોઈ ધ્યાન આપણે લાગશે જ નહીં. એટલે અષ્ટાંગ યોગ છે ખૂબ ડિમાન્ડિંગ છે, ખૂબ એમાં નિયમો છે. સતયુગમાં અષ્ટાંગ યોગ કરતા હતા, અત્યારે પોસિબલ હતું,
કારણ કે ત્યારે આયુષ્ય ખૂબ મોટું હતું. પણ અત્યારે કળિયુગમાં પ્રેક્ટિકલ એ પોસિબલ નથી. ત્યારે વાતાવરણ પણ એવું મળતું, બરાબર. અને ઇવન અર્જુનજી પણ હમણાં આગળ કહે છે કે ભાઈ આ મારા માટે ખૂબ અઘરું છે. હવે અર્જુનજી માટે અઘરું હોય તો આપણે કયા ખેતરની મૂડી છીએ કે આપણાથી અષ્ટાંગ યોગ થઈ જાય, બરાબર. કારણ કે યોગનો જે ખરેખર ઉદ્દેશ્ય છે એ હૃદયમાં બિરાજમાન જે શ્રી કૃષ્ણ છે એનો સાક્ષાત કરવો છે. અલ્ટિમેટલી તો એનો ઉદ્દેશ્ય આ જ છે, બરાબર. હવે જે આ સાક્ષાત્કારની ઈચ્છા નથી રાખતા અને ખાલી નિરાકાર બ્રહ્મમાં જે ઈચ્છા ધરાવે છે એ કહેવાય છે કે વ્યર્થ પાખંડી છે, બરાબર. તો જાતીય જીવન બ્રહ્મચર્ય છે એ ખૂબ અનિવાર્ય છે. આપણે જોયું, બરાબર. યાજ્ઞવલ્લભ છે મહર્ષિ, એ લખે છે કે સર્વ સમયે સર્વ પરિસ્થિતિમાં સર્વ સ્થળે મન વચન અને કર્મથી જાતીય જીવનથી દૂર થવું ને એ બ્રહ્મચર્ય છે. એટલે પહેલાના જમાનામાં બાળપણથી બ્રહ્મચર્યનું જ્ઞાન આપવામાં આવતું. બાળકોને ગુરુકુળમાં મૂકવામાં આવતા. 5 વર્ષે બાળક થાય ગુરુકુળમાં મોકલી દે. ત્યાં ગુરુ છે એકદમ શિસ્તને શીખડાવે, સમજાવે કઈ રીતના બ્રહ્મચર્યનું પાલન કરવું, બધું શીખડાવે. અને એટલે એને એ બધી વિદ્યાઓ પ્રાપ્ત થતી અને દેવી વિદ્યાઓ, દેવી શસ્ત્રોનો ઉપયોગ કરી શકતા બ્રહ્મચર્યના બળ ઉપરથી. અત્યારે પોસિબલ નથી, બરાબર. આપણે તો એ ચર્ચા જ નથી કરતા આમ જોઈએ તો, બરાબર. તો ભક્તિ યોગમાં થોડી છૂટછાટ મળે કે વિવાહિત જીવનના જે નિયમો કોઈ પાડે, બરાબર, અને બેલેન્સ એનું જાતીય જીવન હોય, બરાબર, તો એ ભક્તિ સંપ્રદાયમાં એને સ્વીકારી શકાય. પણ જ્ઞાન યોગ અને ધ્યાન યોગમાં એને એન્ટ્રી ના મળે. બરાબર. શંકરાચાર્ય સંપ્રદાય છે એમાં તો તમે જ્યાં સુધી સંન્યાસી ના થાવ ત્યાં સુધી તમારી એન્ટ્રી જ ના થાય. તમારે સંન્યાસી થવું એ કમ્પલસરી છે. પણ ભક્તિ યોગમાં ભગવાન એમ કે છે કર્મ છોડવાનું નથી, ભક્તિમય સેવા કરતું જવાનું છે, કર્મ કરતું જવાનું છે, બરાબર. એટલે અહીંયા આપણને થોડી છૂટ મળે છે કારણ કે કળિયુગમાં આ વસ્તુ શક્ય નથી. અને બીજું એ કે ભક્તિ યોગ એટલો શક્તિશાળી છે કે તમે ભક્તિ યોગમાં આવશો ધીમે ધીમે આ બધી વસ્તુ ધીમે ધીમે ઓટોમેટિક એમાંથી છૂટતી જશે. આકર્ષણનો જે ત્યાગ છે થતો જાય. કારણ કે ભગવાન બીજા અધ્યાયના 59માં શ્લોકમાં કહે છે કે જ્યાં બીજાઓ છે એ વિષય ભોગની વસ્તુથી દૂર રહેવા માટે ફરજ પાડે છે, બહુ મહેનત કરે છે, પણ ભગવત ભક્ત છે ને એને ઉત્તમ રસ સ્વાદ મળે છે, હાયર ટેસ્ટ મળે છે ને એના કારણે ઇન્દ્રિય ભોગથી વિરક્તિ લઈ લે છે. ઓટોમેટિક એને વિરક્તિ આવી જાય છે, બરાબર. પછી પ્રાણાયામ આપણે જોઈએ કે વળી બીજાઓ, આ એકચુઅલી ચોથા અધ્યાયનો શ્લોક અહીંયા છે. તમને બધાને એમ છે કે કેમ લીધો છે, તો કે પ્રાણાયામ માટે ત્યાંથી શ્લોક લીધેલો છે. કારણ કે આપણે 8 અંગ વ્યવસ્થિત ગોઠવવા છે ને એટલે શ્લોકનો સિક્વન્સ થોડો આપણે ચેન્જ કર્યો છે. તો જેવો સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયાના નિયમની પદ્ધતિ અપનાવે છે, ઉચ્છ્વાસની આહુતિ શ્વાસની આહુતિ ઉચ્છ્વાસમાં આપે છે અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. શ્વસન ક્રિયાને નિયંત્રિત કરવાની આ જે પદ્ધતિ છે, બરાબર, એ પતંજલિ યોગમાં આવે છે. પણ કળિયુગની અંદર આ બધું ખૂબ અઘરું છે. ઘોર તપ કરવું ને શ્વાસને કંટ્રોલ કરવું ખૂબ અઘરું છે. પણ હવે બધું કરીને અલ્ટિમેટલી ગોલ તો કૃષ્ણ જ છે. તો ભક્તિમય સેવામાં એન્જોય કરતા કરતા કેમ કૃષ્ણને ના પામીએ? ઈઝી રસ્તો આપણને આચાર્ય આપે છે, તો અઘરા રસ્તા ઉપર આપણે શું કામ જવું છે, બરાબર. કારણ કે ઇન્દ્રિય નિયંત્રિત કરવામાં જનરલી પ્રાણાયામની અંદર તમને બધાને ખબર છે પૂરક કરવું પડે, કુંભક છે, રેચક છે, શ્વાસને રોકવો પડે, બરાબર. કળિયુગમાં એ શક્ય નથી, બરાબર. પણ એ યોગીઓ એ સમયે કરતા કારણ કે એનું જનરલી કામના એવી હતી કે ભાઈ એક જ જીવનમાં સિદ્ધિ મળી જવી જોઈએ, બીજા જીવનની રાહ જોવી નથી, સિદ્ધિ, બરાબર, બીજા જીવન નહીં, આ જ જીવનમાં જે કંઈ છે એ બધું મળી જવું જોઈએ. એટલે જીવન વધે, આયુષ્ય વધી જાય. આ ટાઈપનું જયારે તપ કરે ને આયુષ્ય વધે. પણ કૃષ્ણ ભાવનામૃતમાં જે હોય એને લાંબુ આયુષ્યની કામના નથી હોતી. કારણ કે ભગવાન કહે છે કે જે અંતકાલે ચ મામેવ, મૃત્યુ સમયે જે મારું સ્મરણ કરશે મારા ભાવને પામશે. બહુ ઈઝી છે. તો આપણે લાંબુ આયુષ્યની કોઈ એક્સપેક્ટેશન નથી. મૃત્યુ સમયે કૃષ્ણનું નામ આવી જાય મોઢા ઉપર, બહુ થઈ ગયું આટલું. કારણ કે શ્રીમદ ભાગવતમના 14મા ખંડમાં 26મા અધ્યાયમાં પણ કહે છે કે જે માણસ ભગવાનની અવિચળ ભક્તિમાં પરોવાઈ જાય છે, પ્રકૃતિના ગુણોથી પર થઈ જાય છે, ઓળંગી જાય છે અને આધ્યાત્મિક ભૂમિકામાં તરત ઉન્નત થઈ જાય છે. ડાયરેક્ટ ભક્તિ કરવાથી આધ્યાત્મિક ભૂમિકામાં ધામમાં તરત જઈ શકાય છે, બરાબર. પણ જનરલી આજકાલ તો કેવું છે, પ્રાણાયામ છે ખૂબ ચાલે, બરાબર. યમ નિયમની કોઈ વાત જ નથી કરતા. યમ નિયમ એટલે ડૂઝ અને ડોન્ટ છે, બરાબર. કે આ ખાવું જોઈએ, આ ના ખાવું જોઈએ, આમ બેસવું જોઈએ, આમ ના બેસવું જોઈએ, યમ અને નિયમ, બરાબર. બાહ્ય શિસ્ત અને આંતરિક શિસ્ત, આની કોઈ ચર્ચા કરતું જ નથી, બરાબર. ડાયરેક્ટ પ્રાણાયામ ઉપર આવી જાય, બરાબર. થોડું ઘણું ફળ મળે પણ એ તો ભૌતિક ફળ મળે, શરીર માટે ફળ મળે. પણ જે ખરેખર જે ઉદ્દેશ્ય છે અષ્ટાંગ યોગનો એ સિદ્ધ જ ના થાય, બરાબર. થોડું ઘણું મન શાંત થાય, થોડુંક સ્ટ્રેસમાંથી થોડુંક બહાર નીકળીએ, આનાથી વિશેષ આપણને એમાં કઈ ફાયદો થતો નથી, બરાબર, પ્રાણાયામથી. પણ આ તો દુકાનો ખૂબ ચાલે છે અત્યારે આ બધી, બરાબર. તો પ્રત્યાહાર આ પ્રમાણે
શરીર મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મન વાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવત ધામને પ્રાપ્ત કરે છે. બરાબર. તો ઇન્દ્રિયોને ભૌતિક અસ્તિત્વની સમાપ્તિ એટલે એવું નહીં કે ભગવાનમાં વિલીન થઈ જવું કે શૂન્ય, એવું નહીં. ભગવાન સાથેનો જે સાચો સંબંધ છે એ જાણી લે છે, ઇન્દ્રિયોને બધાને પાછી ખેંચી લે છે. આ ફાઇનલ રિઝલ્ટ છે. અષ્ટાંગ યોગમાં આગળ વધીએ ને ત્યારે આવું રિઝલ્ટ મળવું જોઈએ કે બધી ઇન્દ્રિયો નિયંત્રણમાં આવી જોઈએ. અષ્ટાંગ યોગ છે ભૌતિક સુવિધા પ્રાપ્ત કરવા માટે છે જ નહીં, ભગવાનની પ્રાપ્તિ કરવા માટે છે. એટલે એનો ઉદ્દેશ્ય છે ભૌતિક જીવનની સમાપ્તિ છે એક્ઝેક્ટલી. બરાબર. પણ અત્યારે આપણે શું કરીએ છીએ ભૌતિક જગતમાં? તો આપણે સારું સ્વાસ્થ્ય મળે એટલે ભૌતિક સિદ્ધિઓ, બહુ તપસ્વી હોય તો સિદ્ધિઓ માટે કરે કે હું એકદમ નાનો થઈ જાઉં, પાણી ઉપર ચાલી શકું, આવી બધી સિદ્ધિઓ જોતી હોય. ઘણા બધા ચમત્કાર નથી કરતા, એ બધી સિદ્ધિઓ મેળવે. બરાબર. તો આવી બધી આકાંક્ષા હોય તો ખરેખર એ યોગી નથી. બરાબર. કારણ કે યોગી એ છે કે જે ભગવાન માટે યોગ કરે છે, અને અલ્ટિમેટલી જે ગોલ છે એ ધામમાં પ્રવેશવા માટેનો હોય છે, એ હોવો જોઈએ. ભગવાન 15મા અધ્યાયમાં એના ધામ વિશે સુંદર વર્ણન કરે છે. બરાબર. આપને કે છે કે જે દિવ્ય જ્ઞાન જે પામશે એ પૂર્ણ યોગી છે, એ મારા ધામમાં આવશે. ઇવન બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પણ લખે છે કે ભગવાન શ્રી કૃષ્ણ શ્યામ સુંદર ગુણ પુરુષોત્તમ છે, સદૈવ તેના ધામમાં ગોલોક વૃંદાવનમાં નિવાસ કરે છે. બરાબર. પણ તેની પોતાની જે શ્રેષ્ઠ શક્તિઓ છે ને એના દ્વારા સર્વ વ્યાપક રહે છે એના દ્વારા. બરાબર. એટલે કોઈ પણ માણસ છે એ જ્યાં સુધી વિષ્ણુ તત્વ અથવા શ્રી કૃષ્ણજીને જાણ્યા વગર ક્યારે, અથવા એમના જે પૂર્ણ વિસ્તારો છે શ્રી રામ છે, આમને જાણ્યા વગર ક્યારે સનાતન ધામમાં પ્રવેશ એમને મળતો નથી. સેમ વસ્તુ શ્વેતાશ્વતર ઉપનિષદમાં પણ કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ને જાણવાથી જન્મ અને મૃત્યુનો જે ભય છે એને જીતી શકાય છે, બાકી બીજો કોઈ રસ્તો નથી. પછી ધરણ એટલે કે ધારણા. જે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે. બરાબર. આ બિગિનિંગ સ્ટેજ આવી ગયું ધારણા એટલે મેડિટેશન, એકાગ્રતા આવી જાય આની અંદર. તો માનસિક કાર્યોને એકદમ સંયમિત કરી લે, આધ્યાત્મમાં સિદ્ધ થઈ જાય, અને અર્થાત સર્વ જે ભૌતિક ઈચ્છાઓ છે ને એનાથી રહિત થઈ જાય, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. ભૌતિક ઈચ્છાઓ જ્યાં સુધી આપણી હોય ત્યાં સુધી આપણે અધ્યાત્મમાં સ્થિર થઈ શકતા નથી, પોસિબલ જ નથી. એટલે મનના જે કાર્યો છે આપણે ક્યારેય વશ થતા નથી, કારણ કે આપણે ભૌતિક ઈચ્છાઓ ખૂબ છે. તો એટલે અત્યારે અષ્ટાંગ યોગ છે એ કળિયુગમાં પોસિબલ થતો નથી. બરાબર. તો સાધારણ મનુષ્ય કરતા જે યોગીના જે કાર્યકલાપો હોય ને એ અલગ હોય છે, દુનિયાવી માણસો કરતા એના કાર્યકલાપો અલગ હોય છે. બરાબર. એની બધી ઇન્દ્રિયોને કમ્પ્લીટલી કંટ્રોલમાં રાખી શકે છે. બરાબર. હમણાં આપણે અમરીશ મહારાજ જોયા. બરાબર. એમની જે ઘટના છે શ્રીમદ ભાગવતમના 9મા સ્કંદના 4થા અધ્યાયમાં આવે છે. બરાબર. તો અમરીશ મહારાજ છે તો સૌપ્રથમ પોતાના મનને ભગવાનમાં લગાડે છે. બરાબર. એના જે ચરણ કમળમાં સ્થિર કરી દે છે. એની વાણી તો ભગવાનની લીલા, ભગવાનનું કીર્તનમાં લગાડે. આંખો છે ભગવાનની દિવ્ય રૂપ જોવામાં આંખને લગાડે. જીભ છે પ્રસાદમાં લગાડે છે. અને એની ઈચ્છા છે ભગવાનની ઈચ્છાઓ પૂર્ણ કરવામાં લગાડે છે. શરીર તો પોતાનું શરીર છે ભક્તોની સેવામાં લગાડે. હાથ છે મંદિર સાફ કરવામાં લગાડે. કાન છે ભગવાનની લીલા સાંભળવામાં. નાક છે ભગવાનના પુષ્પો સૂંઘવામાં લગાડે. મસ્તક છે ભગવાનને પ્રણામ કરવામાં લગાડે. મતલબ બધી ઇન્દ્રિયો છે એ ભગવાનની સેવામાં લગાડે છે. તો એને આ જે ભૌતિક જે કાર્યકલાપો એ વિચલિત કરતા નથી, ઇન્દ્રિયોના વિષયોને વિચલિત બિલકુલ નથી કરી શકતા. બરાબર. પણ નિરાકારવાદીઓ માટે આ અવસ્થા આવતી નથી, કારણ કે કૃષ્ણ ભક્ત માટે આ સરળ છે, કારણ કે એને ભક્તિ નથી કરવી એટલે એના માટે આ અવસ્થા આવતી નથી. પછી ધ્યાન. તો જેવી રીતે વાયુ રહિત ધ્યાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે જે યોગીનું મન વશમાં હોય છે તે દિવ્ય આત્મા ધ્યાનમાં સદા સ્થિર રહે છે. તો દીવો, બરાબર, વાયુ રહિત સ્થળ હોય, સ્થાન હોય એમાં દીવો છે સ્થિર રહે. બરાબર. વાયુ રહિત એટલે જે સાંસારિક આપણી જે ઈચ્છાઓ છે, જે આપણી ભોગની ઈચ્છાઓ છે, જ્યાં સુધી એ રહેવાની છે ત્યાં સુધી આપણું મન છે એ સ્થિર રહેવાનું નથી. ભગવાન એક એક્ઝામ્પલ આપીને સમજાવે છે. ધ્યાન એટલે હવે મેડિટેશનની અવસ્થા આવી ગઈ છે, કે મેડિટેશનમાં આપણે આવી ગયા છીએ. બરાબર. અને પછી અવસ્થા જે આવે છે ફાઇનલ સમાધિ. સમાધિ એટલે ઇફોર્ટલેસ મેડિટેશન છે, કે સમાધિમાં એકવાર કોઈ વ્યક્તિ લાગી જાય પછી એને કઈ બહારનું કઈ ખ્યાલ જ નથી આવતો, એનું ડાયરેક્ટ કોન્ટેક્ટ પરમાત્મા સાથે થઈ જાય, એ સમાધિની અવસ્થા છે. તો જેને સમાધિની અવસ્થા કહેવામાં આવે છે એ પૂર્ણ અવસ્થામાં મનુષ્ય મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. અને આ સિદ્ધિનું વિશેષ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે. બરાબર.
પોતાને જોઈ શકે છે, પોતાની અંદર આનંદ માણી શકે છે, અને આનંદ અવસ્થામાં મનુષ્ય નોટ ઓડિબલ એવું આવે છે. મારો અવાજ નથી આવતો? હરે કૃષ્ણ. આવે છે પ્રભુ, બરાબર આવે છે, સરસ એકદમ. ક્લિયર છે ને? એકદમ એકદમ ઓકે ઓકે. એક ક્લિયર મેસેજ. ક્લિયર છે પ્રભુ. થેન્ક યુ થેન્ક યુ. તો આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. દિવ્ય આનંદ. હવે એને કૃષ્ણ મળી ગયા છે, સમાધિ મળી ગઈ છે, આનાથી ઉપર શું છે? કૃષ્ણથી વિશેષ શું છે એને ખબર છે. એટલે બીજી બધી સુખની પ્રાપ્તિ કે બીજા બધા લાભ છે એમાં એને કઈ લેવા દેવા હોતા નથી. બરાબર. તો દિવ્ય સુખમાં સ્થિત રહે એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો નથી પડતો. સત્ય એને ખબર છે કે ભાઈ જીવ છે, ભગવાનનો દાસ છે, અને મારે ભગવાનની સેવા કરવી જોઈએ, તો સત્યથી જુદો પડતો નથી. અને આ સુખની પ્રાપ્તિ પછી આનાથી મોટો કોઈ લાભ હોય એવું માનતો જ નથી. કૃષ્ણ મળી જાય, પૂરું થઈ ગયું, બીજો કોઈ લાભ છે જ નહીં. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત નથી થતો. મોટામાં મોટી, કારણ કે મન છે એ ભગવાનમાં લાગી ગયું ને, બરાબર. તો હવે ગમે એટલી ભૌતિક સ્થિતિઓ ખરાબ હોય એને પરેશાન કરી નથી શકતી. જયારે આપણે તો બધા કેવા નાની નાની વાતમાં આપણું મન વિચલિત થઈ જાય છે. બરાબર. ખરેખર સમાધિની આ અવસ્થામાં આ અવસ્થા એ જ ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. તો સાચી મુક્તિ આ છે. યોગાભ્યાસ કરતા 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 જયારે તમે સમાધિમાં પહોંચો તો તમને ઓટોમેટિક વિરક્તિ આવી જાય. આ યોગનું મુખ્ય લક્ષણ છે. વિરક્તિ એટલે ત્યાગ. ભૌતિક જે વિષયો છે, ઇન્દ્રિય તૃપ્તિના વિષયો છે, એમાંથી તમારી ઇન્દ્રિયો પાછી ખેંચાઈ જાય ઓટોમેટિક. બરાબર. તો એ સાચી સમાધિ છે. બરાબર. અને આ જ પતંજલિ જે યોગ વિદ્યામાં જે પતંજલિ ઋષિ છે એ આ જ વસ્તુ કહે છે કે આ જ રીતના હોવું જોઈએ. જે દિવ્ય આનંદ અહીંયા વાત કરે છે, એ દિવ્ય આનંદ છે, ભગવાનને પ્રાપ્ત કરવાનો દિવ્ય આનંદ છે. પણ અદ્વૈતવાદીઓ છે, નિરાકારવાદીઓ છે, એ એવું માનતા નથી. કારણ કે જ્ઞાન અને જે જ્ઞાતા છે એ બંનેને કહેવાય કે અલગ હોવાનો સ્વીકાર નથી કરતા. બેને એક માને છે કે આત્મા એક છે ને પરમાત્મા એક છે. બરાબર. પણ પતંજલિ ઋષિ જેને આની રચના કરી છે એ પણ લખે છે, ચિત્તી શક્તિ કરીને શબ્દ વાપરે છે. ચિત્તી શક્તિ એટલે જે અંતરંગ આનંદ છે, જે ભગવાનને પ્રાપ્ત કરવાનો જે આનંદ છે ને એ અલગ છે. અને એટલે એ આનંદ થાય છે એનો મતલબ જ એ છે કે ભગવાનનું અસ્તિત્વ જુદું છે, આપણું અસ્તિત્વ જુદું છે. પણ અદ્વૈતવાદીઓ છે આ સ્વીકારતા નથી, કારણ કે તો એનો સિદ્ધાંત છે એ કહેવાય ખતરામાં આવી જાય. બરાબર. મહાપ્રભુના શબ્દમાં કહીએ ચૈતન્ય મહાપ્રભુ, તો ચેતો દર્પણ માર્જનમ. બરાબર. તો જેમ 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 તમારા ચિત્તનું દર્પણની જેમ ધીમે ધીમે શુદ્ધિ થતી જાય એમ તમારું ચિત્ત લાગે ભવ મહા દાવાગ્નિ નિર્વાપણમ. નિર્વાપણનો જે સિદ્ધાંત છે એ જ છે ભગવાનમાં મન લાગી જવું, નિર્વાપણ. બરાબર. વેદાંત સૂત્રમાં પણ આ જ કે છે. વેદાંત સૂત્રની અંદર પેલા જે સ્કંદ છે એમાં એ વસ્તુ કહેવામાં આવે છે કે કુદરતી જે આનંદ છે એ યોગનું અંતિમ ધ્યેય છે. આનંદમયો અભ્યાસાત, આવું વેદાંત સૂત્ર છે પેલામાં. બરાબર. તો એ જ કે છે કે આ જે આનંદ છે એ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે કોઈ માણસ સમાધિની અવસ્થા પ્રાપ્ત ના કરે તો એ યોગ છે જ નહીં. અત્યારે આપણે બધા પ્રાણાયામ કરીએ છીએ, આસનો કરીએ છીએ, પણ એનો મૂળ ઉદ્દેશ્ય છે એ નષ્ટ થઈ ગયેલો છે. ઘણા બધા યોગ કરતા હોય, આસનો કરતા હોય, બરાબર, જાતીય જીવન પણ ભોગવતા હોય, નશો પણ કરતા હોય, તો એ ખરેખર કેવાય હાસ્યાસ્પદ છે. બરાબર. હાસ્યાસ્પદ છે. પ્રભુપાદજી લખે છે કે હસવા જેવી વાત છે કે વ્યસનો કરે છે અને યોગ પણ કરે છે. બરાબર. તેથી આ યુગની અંદર સર્વોત્તમ જો કોઈ પદ્ધતિ હોય એ કૃષ્ણ ભાવનામૃતની પદ્ધતિ છે. કારણ કે આ પાખંડ ભરેલો યુગ છે, એમાં હઠયોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, એમાં ખૂબ બધા અવરોધો આવે છે. ભક્તિમય સેવામાં ઇન્દ્રિયો લાગે એટલે અવરોધો ઓછા આવે છે. હવે 2-3 શ્લોક લઈને હું હમણાં કન્ક્લુડ કરીશ 5 મિનિટની અંદર. ઓકે. તો મનુષ્ય શ્રદ્ધા તથા નિશ્ચયપૂર્વક યોગાભ્યાસમાં નિમગ્ન થઈ જવું જોઈએ. નિમગ્ન થઈ જવું, યોગાભ્યાસની અંદર નિમગ્ન થઈ જવું. યોગાભ્યાસમાં નિમગ્ન થવું એટલે આસન ને પ્રાણાયામ ને એ નહીં. બરાબર. આપણે તો મોટા ભાગે એ જ માનીએ છીએ યોગ એટલે આસન અને પ્રાણાયામ, પણ આ તો ખાલી 2 જ એના અંગ છે. બાકી બધાના 8 અંગનું શું? બરાબર. તો ઘણી વાર આપણે સવારે ઉઠીએ ને કેવાય એક્સરસાઇઝ કરીએ 1 2 3 4, થોડીક વાર કહેવાય કે કપાલભાતિ કરીએ, થોડીક વાર અનુલોમ વિલોમ કરીએ, બસ યોગ થઈ ગયા ભાઈ, કમ્પ્લીટ. તો એને એરોબિક એક્સરસાઇઝ કહેવાય, એને યોગ ના કહી શકાય એકોર્ડિંગ ટુ ભગવદ્ ગીતા. બરાબર. કારણ કે સંપૂર્ણ યોગ એ છે નહીં. યોગમાં પેલા યમ નિયમથી શરૂઆત થાય. યમ નિયમ તો આપણે ફોલો નથી કરતા. ખાવા પીવામાં, નીંદરમાં, બરાબર, સુવામાં, આહારમાં, વિહારમાં આપણે કઈ બેલેન્સ કરી નથી શકતા. જાતીય જીવનમાં આપણે બેલેન્સ નથી કરી શકતા. બરાબર. તો આપણે કઈ રીતના આગળ વધી શકીએ?
તો યોગાભ્યાસમાં નિમગ્ન થઈ જવું અને પથભ્રષ્ટ થવું જોઈએ નહીં. દ્રઢ થવું જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, શાંતિથી આગળ વધવું જોઈએ. મનમાં અનુમાનોથી ઉત્પન્ન થયેલી સર્વ દુનિયાવી ઈચ્છાઓનો ત્યાગ કરવો જોઈએ. ફરીથી ભગવાન કહે છે, વારંવાર કહે છે કે ઇન્દ્રિય તૃપ્તિઓનો ત્યાગ કરવો જોઈએ. એ રીતે મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી સંયમિત કરવી જોઈએ. મનને ભગવાનમાં જોડવું એટલે એવું નહીં કે ભગવાન આપણે ચોટી જાય કે આ ભગવાન હું જોડાઈ ગયો, એમ નહીં. બરાબર. પણ મન ભગવાન સાથે આપણો સંબંધ સ્થાપિત કરવાનો. આત્મા પરમાત્માનું મિલન એટલે એવું નહીં કે જોડાઈ જવું, પણ એની સાથેનો સંબંધ છે એ આપણે પ્રસ્થાપિત કરવો કે હું કૃષ્ણનો દાસ છું, કૃષ્ણ મારા સ્વામી છે. બરાબર. બાકી આચાર્ય એમ કે છે કે જે લોકો ભોગની ઈચ્છા ધરાવતા હોય, બરાબર, એવા ભક્તોના જે હૃદયમાં કહેવાય કે પિશાચ એને કહી શકાય, કે જેને ભોગની ઈચ્છા હોય એના હૃદયમાં, યોગી હોય કે ભક્તિ યોગી હોય, પણ એને જો ભોગની ઈચ્છાઓ હૃદયમાં હોય અને આગળ વધતા હોય ને તો એને પિશાચ કહેવાય છે, એવું આચાર્ય કહે છે. બહુ અઘરું છે, બરાબર, પણ ધીમે ધીમે થઈ જાય, બહુ ચિંતા નહીં કરવાની, ધીમે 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 એ થઈ જશે. આપણે ઓલી ચકલી વાળી લેવલ 1 માં આપણે જોયું હતું કે ચકલીના ઈંડા સમુદ્ર લઈ જાય છે, તમને બધાને ખ્યાલ છે. તો આ રીતના આપણે દ્રઢ નિશ્ચય રાખશું ને તો ધીમે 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 ગરુડજી એમની હેલ્પ કરવા માટે આવ્યા હતા, આપણને પણ હેલ્પ કરવા માટે આવશે. ધીરે ધીરે ક્રમશઃ પૂર્ણ વિશ્વાસપૂર્વક બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિત થવું જોઈએ અને એ રીતે મનને આત્મામાં જ સ્થિર કરીને અન્ય કશાયનું ચિંતન કરવું જોઈએ નહીં. કોઈનું બીજાનું ચિંતન કરવાની જરૂર નથી. આત્મામાં સ્થિર કરવું છે, બરાબર. અને આત્માને પરમાત્મામાં સ્થિર કરવી જોઈએ, બરાબર. પૂર્ણ વિશ્વાસથી, પૂર્ણ વિશ્વાસ એટલે અનન્ય ભક્તિ હોવી જોઈએ કૃષ્ણ પ્રત્યે, કે નહીં ઓનલી કૃષ્ણ, બીજું કોઈ નહીં. આવી અનન્ય ભક્તિ હોવી જોઈએ. બુદ્ધિપૂર્વક એટલે જ્ઞાન યોગ લઈ અને પૂર્ણ વિશ્વાસપૂર્વક મનને આત્મામાં સ્થિર કરવું જોઈએ. આત્મામાં સ્થિર કરવું. આત્માની આત્મા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. એમાં સ્થિર આપણે કરવું જોઈએ, બરાબર. અને આ જે ઇન્દ્રિયના જે કાર્યો છે ને એ ધીમે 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 બંધ થાય. બાકી જ્યાં સુધી આપણે દેહાત્મ ભાવમાં રહીએ કે હું શરીર છું, અને તો આ ઇન્દ્રિય છે એ ભૌતિક વિષયો સાથે સંકળાયેલી રહેશે, તો આપણે એમાંથી બહાર નહીં નીકળી શકીએ, ખૂબ અઘરું થશે. પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિના કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ ને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. મનને ખોટી જગ્યાએ જતું રોકવું જોઈએ. કહેવાનો મતલબ એ છે, એવું નહીં કે મન જ્યાં જતું હોય ને જવા દેવું, જે કઈ સંતુષ્ટિ થઈ જશે તો મન ઓટોમેટિક કંટ્રોલ થઈ જશે. ઘણી આવી બધી ફિલોસોફીઓ ચાલે છે. તમને ખબર છે ઓશો રજનીશનું તમે બધા નામ સાંભળ્યું હશે. એની મોટા ભાગની ફિલોસોફીઓ છે, એના જે અનુયાયીઓ છે ને એ બધા ફિલોસોફી આવી જ માને છે કે મનને કહેવાય કે સંતુષ્ટ કરી દેવું જોઈએ. તો મન તો કોઈ દી કહેવાય સંતુષ્ટ થશે જ નહીં, નેવર એન્ડ એવર. મન થોડુંક કે ભાઈ બસ મેં ભોગવી લીધા છે. એને તમે BMW આપશો, ઓડી માગશે, ઓડી આપશો, મર્સિડીઝ માગશે, રોલ્સ રોય માગશે, થોડું પોસિબલ છે, બરાબર. પણ કાચબા જેવું થવું જોઈએ કે પ્રતિકૂળ પરિસ્થિતિ હોય તો કાચબો તરત એના અંગો છે એને બધા સંકેલી લે છે, અને અનુકૂળ પરિસ્થિતિ હોય તો તરત અંગો બહાર કાઢે. સેમ યોગી અને જે ભક્ત છે એ કહેવાય પ્રતિકૂળ હશે, બધા કે ભગવાનની લીલાઓ સંભળાતી હશે, ભગવાનનું કીર્તન હશે, પ્રસાદ લેવાનું હશે, તો આવી બધી પરિસ્થિતિમાં એનો જે અંગોને વિસ્તારિત કરશે, ખૂબ નાચશે, ખૂબ કીર્તન કરશે. અને ક્યાંક રોક એન્ડ રોલ ધાય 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 આવું બધા મ્યુઝિક ચાલુ હોય છે, બરાબર, ભૌતિક જગતના કઈ ધંધડા વગરના. તો એનાથી અહીંથી કેવી રીતના નીકળવું એ રસ્તો ગોતવાની કહેવાય કે તરત લાગી જશે, બરાબર. એટલે કૃષ્ણ સિવાયની કોઈ વાત નથી હોતી. કૃષ્ણ ભક્ત હોય અને કૃષ્ણ સિવાયની બીજી બધી વાતો જ્યાં થતી હોય ત્યાં મોસ્ટલી કે ઉભા પણ ના રહે અને આગળ નીકળતા હોય છે, કારણ કે એનું મન ભગવાનમાં લાગી ગયું હોય ને, બરાબર. પ્રભુપાદજી લખે છે ભાવાર્થમાં કે મન છે એ સ્વભાવથી ખૂબ ચંચળ છે, ખૂબ અસ્થિર છે, બરાબર. પણ યોગી જ્યાં સુધી મનને કંટ્રોલ નહીં કરે તો અષ્ટાંગ યોગ છે સિદ્ધ થતો નથી. અને જે મનને કંટ્રોલમાં લઈ લે છે ને, બરાબર, જે ઇન્દ્રિયોને, મન અને ઇન્દ્રિયોને જે વશમાં લઈ લે એને કહેવાય ગોસ્વામી, બરાબર. અને મન જેને કંટ્રોલ કરે ને એને કહેવાય ગોદાસ. આપણે બધા ઇન્દ્રિયોના દાસ છીએ. મન આપણને કંટ્રોલ કરે, આપણે મનને કંટ્રોલ નથી કરી શકતા, ઊંધું છે આપણામાં, બરાબર. તો કૃષ્ણ ભાવનામૃતમાં આવીએ તો આપણે ખબર પડે કે આપણી ઇન્દ્રિયો છે ખરેખર ક્યાં લગાડવી જોઈએ. બાકી સંપૂર્ણ કંટ્રોલ આપણે કહેવાય કે કળિયુગમાં શક્ય નથી કે હું બધી ઇન્દ્રિયોને મારી જાતે કંટ્રોલ કરી લઉં અષ્ટાંગ યોગથી. પ્રેક્ટિકલી શક્ય જ નથી, બરાબર. કારણ કે એવું છે, સ્પ્રિંગની જેટલે દબાવશો એટલી સ્પ્રિંગ વધારે ઉછળશે. એના કરતા ભક્તિમય સેવામાં લગાડીએ, બધી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડીએ તો વિરક્તિ ઓટોમેટિક આવશે, બરાબર.
તો આજે આટલા શ્લોક આપણે લઈ અને આજે અહીંયા આપણે વિરામ લઈએ અને બાકીના શ્લોક આપણે આવતીકાલથી શરૂ કરીશું. તમે બધા મને શાંતિપૂર્વક સાંભળો. તમારી મેં 16 મિનિટ વધારે લીધી છે એઝ યુઝ્યુઅલ રેગ્યુલર. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. हरे कृष्ण हरे कृष्णा હરે કૃષ્ણ પ્રભુજી. હરે हरे कृष्णा હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण प्रभु जी હરે કૃષ્ણ આમ તો પ્રભુજી. સેશન બરાબર રહ્યું ને? બધાને શ્લોક સમજાઈ ગયા છે ને? બરાબર. હા. થોડું વચ્ચે network issue હતું. ઓકે, હવે માળા કરી નાખીએ આપણે બધા. ચલો બેડ બેગ લઈ લો હાથમાં અને એક